તો હવે જોઈશું વાયરલ ટોપ 10 ખબરો. તો નવી જન્મેલી બાળકીને નાનકડો ક્યુટ ભાઈ લાડ લડાવતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવી જન્મેલી દીકરીને પિતા ઘરે લઈ આવતા મોટો ભાઈ ઉત્સાહિત થયો. પોતાની બહેનને લાડ લડાવતા ક્યુટ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. માતા પિતા પણ થયા ભાવુક. યુવાનોને પણ શરમાવી તેવા એક વૃદ્ધના પરાક્રમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એક વૃદ્ધ ખૂબ ઊંચાઈથી નીચે પાણીમાં લગાવે છે છલાંગ. પાણીમાં પડ્યા બાદ સ્વિમિંગ કરીને વૃદ્ધ આવે છે ઉપર. કુદરતી પુલ જેવી જગ્યાએ આનંદ માણવા એકઠા થયેલા લોકો વળીના પરાક્રમને જોઈને થયા સ્તબ્ધ. અનોખી રીતે પુશઅપ કરતા યુવાનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એક સાથે ચાર યુવકો એકબીજા સાથે જોડાઈ કરી રહ્યા છે પુશઅપ્સ. પગના માધ્યમથી એકબીજા સાથે જોડાઈ યુવકોએ રચી અનોખી આકૃતિ. એક સાથે પુશઅપ કરતા આ મિત્રોના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર એક બાળકનો ફની વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નાનકડા બાળકના મોઢામાં મોટા વ્યક્તિ જેવા દાંત છે. દાંત સાથે બાળક હસતું હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર આશ્ચર્ય સર્જી રહ્યો છે. આંખો બંધ રાખી બાળક સતત હસતું હોય તેવો વિડીયો વાયરલ થયો. પતંગ તો આપે ઘણી જોઈ હશે, પણ આટલી કુલ અને તમને બે મિનિટ માટે વિચારતા કરી દે તેવી પતંગ તમે ક્યારેય નહીં જોઈ હોય. સોશિયલ મીડિયા પર કુલેસ્ટ કાઇટનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોને જોઈને આપને લાગશે એક પક્ષી હવામાં સાયકલ ચલાવી રહ્યું છે. પતંગને ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે. આ પતંગ જેટલું ઉપર જઈ રહ્યો છે તેટલી જ તને જોવાની મજા આવી રહી છે. નાનકડા ડોગીના આ વિડીયોએ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી છે. એક સ્ટેચ્યુ સાથે રમત રમી રહ્યું છે ડોગી. સ્ટેચ્યુને માણસ સમજીને તેની સાથે મસ્તી કરી રહ્યું છે. નાનકડું ડોગી મોઢામાં બોલ લઈને સ્ટેચ્યુ સાથે મસ્તી કરતા વિડીયો સોશિયલ મીડિયા પર આકર્ષણ જમાવ્યું છે. બે કાંગારુ લડાઈ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ. જંગલ પ્રદેશના વિડીયોમાં બે કાંગારુ બે પગે ઉભા થઈને સામસામે ભીડી રહ્યા છે. બાત માણસની છે એમ એકબીજા સાથે કરી રહ્યા છે લડાઈ. આસપાસ રહેલા અન્ય કાંગારુઓ જોઈ રહ્યા છે બંને કાંગારુની લડાઈનો આ તમાશો. ઝાડ પર ચડતા સાપને તો આપે જોયા છે, પણ પામના ઝાડ પર ચડતા આ સાપનો અદભુત વિડીયો આપને મંત્રમુગ્ધ કરી દે છે. પાયથન પ્રજાતિનો આ સાપ પામના ઝાડ પર ચડી રહ્યો છે. આમ તો સાપને આપે સીધા ઝાડ પર ચડતા નહીં જોયો હોય, આપને ખબર પણ નહીં હોય કે સાપ ઝાડ પર કઈ રીતે ચડે છે. સાપ જે ટેકનિકથી કુંડળી મારીને સીધો ચડે છે તેની ચડવાની આ સ્ટાઇલને લોકોએ ખૂબ જ પસંદ કરી. પોતાના બાળકનો જીવ મુશ્કેલીમાં હોય ત્યારે દરેક માં કંઈ પણ કરવા તૈયાર હોય છે, અને આ વાત માણસોને નહીં પણ પ્રાણીઓને પણ એટલી જ લાગુ પડે છે. આ વિડીયો અસમનો છે. અસમમાં ભારે વરસાદને કારણે હાથીનું બચ્ચું ફસાઈ જાય છે. આ બચ્ચાને બચાવવા માટે હાથની પાણીમાં ઉતરી અને ભારે જહેમત બાદ તેને બહાર કાઢે છે. 12 સેકન્ડનો આ વિડીયો લોકોને ખૂબ પસંદ આવી રહ્યો છે. બેંગ્લોરમાં 3 માળની ઇમારત પત્તાની જેમ ધરાશયી થઈ. ઇમારત ધરાશયી થયાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. બિલ્ડિંગની બાજુમાં પાર્કિંગ બનાવવા માટે 50 ફૂટ ઊંડું ખોદકામ કરવામાં આવ્યું હતું, જેના પગલે ઇમારત ધરાશયી થઈ. જોકે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.